નમસ્કાર, ધર્મ ભક્તિમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સહયાત્રી ખ્યાતિ. હિન્દુ સનાતન સંસ્કૃતિના હૃદયમાં વસેલું એક નામ એટલે શ્રીરામ. અશક્તોને અતુલિત બળ અને ભક્તોના સુખના દાતાર છે શ્રીરામ. ત્યારે આજે ભગવાન શ્રીરામના પાવન કારીધામના આપને કરાવીશું દિવ્ય દર્શન. સાથે જ શ્રીરામજીના અંતિમ લીલાના પ્રસંગથી આપને કરીશું માહિતગાર. ન માત્ર આટલું, પરંતુ કળિયુગમાં કઈ રીતે આપને મળશે ભક્તિનું પૂર્ણ ફળ તે પણ જણાવીશું આજની અમારી વિશેષ રજૂઆત ધર્મ ભક્તિમાં. તો ધર્મ ભક્તિની આ યાત્રામાં આજે આપને દર્શન કરાવીશું ભગવાન શ્રીરામના. માત્ર ભગવાન શ્રીરામ નહીં, પરંતુ અહીં દર્શન કરવા થકી આપને મળશે ત્રણ ગણા આશીષ. જી હા, અહીં ભગવાન શ્રીરામ, તેમના ભક્ત હનુમાનજી અને આરાધ્ય મહાદેવ પણ છે બિરાજમાન. ત્યારે આવો શરૂ કરીએ ધર્મ ભક્તિની આ યાત્રા. ધર્મ ભક્તિમાં આપણે રોજે રોજ વિવિધ દિવ્ય સ્થાનકોના દર્શન કરીએ છીએ, ત્યારે આજે આપણે સનાતનના ધર્મના પ્રચાર અને પ્રસારમાં અનેરું યોગદાન આપનારા દિવ્ય સ્થાનકની કરીશું યાત્રા. આમ તો દરેક દેવસ્થાનકની એક અનેરી આભા હોય છે, પણ આ દિવ્ય મઠની વાત જ ન્યારી છે. આ એ ધરા છે જ્યાં આજે પણ પ્રભુના પવિત્ર મંત્રોચ્ચાર દ્વારા પ્રભાતના કરવામાં આવે છે વધામણા. જ્યાં આજે પણ પૌરાણિક ગુરુ શિષ્ય પરંપરા યથાવત છે, જ્યાં રચાયેલા પુસ્તકો આજે પણ બનારસના સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાં માનવામાં આવે છે ઉન્નત. કહેવાય છે આ દિવ્ય ધરા મરીચ જેવા પ્રતાપી સંતની તપસ્થલી રહી ચૂકી છે, અને આથી જ તો જગતગુરુ રામાનંદાચાર્ય શ્રી રામ પ્રપન્નાચાર્યજીએ અહીં આ દિવ્ય ધરા પર શ્રી કોસલેન્દ્ર મઠની કરી સ્થાપના. આજે પણ આ ગુરુકુળમાં ઋષિકુમારોને શાસ્ત્રોનો સાર સમજાવવાનું ગહન કાર્ય અવિરતપણે જગતગુરુ રામાનંદાચાર્ય શ્રી સ્વામી રામાચાર્યજીના આશીર્વાદથી આજે પણ યથાવત છે. हमारे वैष्णव समाज में सबसे बड़ी पीठ यह है रामानंदाचार्य पीठ. इसकी स्थापना जो है लगभग 1961 में हुई थी. तब से अभी तक जो है नित्य भगवत सेवा, संत सेवा और समाज में जो है छात्र सेवा, गौ सेवा, सभी प्रवृत्ति यहाँ चलती हैं और सभी सेवकों का साथ सहयोग अच्छा मिलता रहता है और हम लोग काम काज करते रहते हैं. नित्य से यहाँ जो है संस्कार देना, सत्संग करना और स्वाध्याय वाचन सब चलता रहता है. શ્રદ્ધાળુઓ ને અહીં પરમ કૃપાળુ એવા હનુમાનજી સંગ, પરમ પુરુષોત્તમ એવા શ્રી રામજી અને સાથોસાથ દેવોના દેવ એવા મહાદેવના પણ થઈ રહ્યા છે દિવ્ય દર્શન. આ મંદિર પરિસર આમ તો દેખાવમાં નાનું ભાસે છે, પણ અહીંની આભા ત્રિદેવના આશીષથી એવી વધી છે કે અહીં દૂર દૂરથી દર્શનાર્થે પધારે છે ભાવિક ભક્તો. આ દિવ્ય સ્થાનકે પ્રવેશતા આપને સૌથી પહેલા અહીં શ્રી રામજી મંદિરના થાય છે દર્શન. અહીં શ્રી રામ સીતાજીની ખૂબ જ મનમોહક પ્રતિમાના થઈ રહ્યા છે દર્શન. પ્રભુ શ્રી રામજીની આભાને છાજે તેવા ખૂબ જ સુંદર વસ્ત્રો અને વિવિધ અંકારોથી સુશોભિત પ્રતિમાને જોઈ જાણે કે શ્રદ્ધાળુઓનું મન થઈ ઉઠે છે પ્રફુલ્લિત. અહીં રામનવમી ઉપરાંત સનાતન ધર્મને લગતા અન્ય તહેવારોની પણ ધામધૂમથી કરવામાં આવે છે ઉજવણી. આ સમયે ન માત્ર અહીંના રહીશો પણ અનેકો શ્રદ્ધાળુઓ ખાસ કરીને આ તહેવારમાં અહીં દર્શને આવવાનું ચૂકતા નથી. આ સ્થાનકનો મહિમા કંઈક એવો છે કે જે પણ ભક્ત અહીં દર્શનાર્થે આવે છે તે અચૂકપણે અવારનવાર અહીં દર્શનાર્થે પધારે છે.
લગભગ 40-45 વર્ષથી અમે આ મંદિરમાં આવીએ છીએ અને અમને લોકોને ઘણી બધી શ્રદ્ધા છે અને જે ભક્તો આવે છે એના બી ઘણી બધી શ્રદ્ધા છે અને જે સાચી શ્રદ્ધાપૂર્વક જે કંઈ મનોકામના રાખે તે ભક્તોની પૂર્ણ બી થાય છે. શ્રદ્ધાળુઓ દ્વારા સંચાલિત અનેક મંડળો ખાસ કરીને રવિવાર અને શનિવારના દિવસે અહીં હનુમાન ચાલીસાનું અને શ્રી રામજીની સ્તુતિનું કરે છે પઠન અને આ સમયે જાણે કે આખો મંદિર પરિસર ભક્તિ રસમાં થઈ જાય છે તરબોળ. આ સાથે ધર્મ ભક્તિમાં સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ પદ્મ પુરાણ અનુસાર ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીના કેટલાક રોચક પ્રસંગની કરીશું વાત એક નાનકડા વિરામ બાદ. પ્રભુ શ્રી રામના પરમ ભક્ત કોણ? જો આવો પ્રશ્ન આપને પૂછવામાં આવે તો આપનો જવાબ હશે હનુમાનજી. જી હા, પરંતુ તેની સાથે જ તેમના ભાઈ લક્ષ્મણજીએ પણ પોતાનું સમસ્ત જીવન શ્રી રામજીના ચરણોમાં અર્પિત કરી દીધું હતું અને એક એવો જ પ્રસંગ આજે આપને અમે બતાવીશું. શાસ્ત્રો અનુસાર શ્રી હરિ વિષ્ણુએ જ્યારે જ્યારે પણ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો છે તો તેમની મદદ અર્થે તેમની સેવા અર્થે શેષનાગજી પણ પૃથ્વી પર અવતર્યા છે. પ્રભુ શ્રીરામ ભગવાન વિષ્ણુના 7મા અવતાર ગણાય છે તો લક્ષ્મણજીને શેષનાગનો અવતાર મનાય છે, જેમની અનંત શેષ શૈયામાં ભગવાન શ્રીહરિ આરામ કરે છે. લક્ષ્મણજી પ્રભુ શ્રીરામના પ્રિય ભાઈ હતા અને રઘુકુળના યુવરાજને છાજે તેવા ઉન્નત કક્ષાના ધનુર્ધરણ હતા. તેઓ એક વારમાં 500 તીર ચલાવી શકતા હતા. લક્ષ્મણજીએ પોતાનું સમસ્ત જીવન મોટા ભાઈની સેવામાં જ વિતાવ્યું હતું. મિથિલામાં રાક્ષસોનો સંહાર કરવાની વાત હોય કે પ્રભુ શ્રીરામના 14 વર્ષના વનવાસની વાત, લક્ષ્મણજીએ હંમેશા પ્રભુ શ્રીરામનો સાથ આપ્યો. આ વાતથી તો આપ માહિતગાર હશો જ. જ્યારે શ્રીરામજીએ સીતાજી સાથે વિવાહ કર્યા તો લક્ષ્મણજી સહર્ષ સીતાજીની નાની બહેન ઉર્મિલાને પોતાની ધર્મપત્નીના રૂપે સ્વીકારે છે. ન માત્ર આટલું, પણ જ્યારે માતા કૈકેયીએ પોતાની દાસી મંથરાની વાતોમાં આવીને રાજા દશરથ પાસે વચન માંગ્યું કે ભરતને રાજ્ય મળે અને રામને વનવાસ, ત્યારે લક્ષ્મણજી પોતાના ભાઈ ભાભીની મદદ અર્થે વનવાસ ગયા હતા. વનમાં પ્રભુની સુરક્ષા અર્થે તેમણે 14 વર્ષ સુધી નિંદ્રાનો ત્યાગ કર્યો હતો. જી હા, મનાય છે કે 14 વર્ષો સુધી લક્ષ્મણજી કદી પણ સૂતા નહોતા. લક્ષ્મણજી આ માટે નિંદ્રાની દેવી સમક્ષ પોતાની અરજ મૂકી હતી, પણ નિંદ્રાની દેવીએ આ માટે શરત મૂકી હતી કે જો આપ ન સુઓ તો આપના સ્થાને અન્ય કોઈ વ્યક્તિએ આપના ભાગની નિંદ્રાનો સ્વીકાર કરવો પડશે. અને આ માટે લક્ષ્મણજી પોતાની ધર્મપત્ની ઉર્મિલાજીને નામાંકિત કરે છે. ઉર્મિલાજીએ વાતનો સરળતાથી સ્વીકાર પણ કરી લે છે કે લક્ષ્મણજી 14 વર્ષ સુધી સતત જાગે અને પ્રભુની સેવા કરે. મેઘનાથના વધ માટે માત્ર લક્ષ્મણજી સક્ષમ હતા. તેની પાછળનું એક કારણ હતું કે લક્ષ્મણજીએ નિંદ્રા પર વિજય પ્રાપ્ત કર્યો હતો. મેઘનાથને વરદાન પ્રાપ્ત હતું કે તેની મૃત્યુ એ જ કરી શકશે જેણે નિંદ્રા પર વિજય મેળવ્યો હોય. એક રીતે આ તો પ્રભુની એક લીલા માત્ર હતી કે જેના કારણે લક્ષ્મણજી 14 વર્ષ સુધી નિંદ્રાથી મુક્ત હતા. અને યુદ્ધ બાદ પણ લક્ષ્મણજીએ સદાય પોતાના જ્યેષ્ઠ ભાઈ પ્રભુ શ્રીરામજીની આજ્ઞાને જ અનુસરી છે. આમ લક્ષ્મણજી પણ પ્રભુના પરમ ઉપાસક ગણી શકાય કે જે ન માત્ર અવતાર કાર્ય દરમિયાન પણ પોતાની અનંત શેષ શૈયા દ્વારા પણ સદાય પ્રભુની સેવા માટે તત્પર રહે છે. સ્પેશિયલ રિપોર્ટ, News 18 ગુજરાતી. તો શાસ્ત્રો અનુસાર 10,000 વર્ષ કરતા પણ વધુ શ્રીરામજીએ આ પૃથ્વી પર શાસન કર્યું છે. તેમના શાસનકાળ દરમિયાન તેમણે અનેક લીલા કરી જે આજે પણ તમામ લોકો માટે પથદર્શક સમાન છે અને આ જ લીલાઓ પર મહાકાવ્યો રચાયા, ગ્રંથો લખાયા અને સાથે જ તેમની લીલાઓનું વર્ણન પણ થયું. પરંતુ તેમના મૃત્યુ સમયની જે લીલા જેનો ઉલ્લેખ ઘણો ઓછો જોવા મળે છે જેની આજે અમે કરીશું વાત. શ્રી રામજીની અંતિમ લીલાથી આપને કરાવીશું માહિતગાર. પદ્મપુરાણમાં વર્ણવેલી એક કથા અનુસાર એકવાર એક વૃદ્ધ સંત ભગવાનના દરબારમાં આવ્યા અને તેમની સાથે એકાંતમાં ચર્ચા કરવાની માંગ કરી. તે સંતની વિનંતીને માન આપીને પ્રભુ શ્રીરામ મહેલના એક કક્ષમાં તેમને લઈ ગયા અને લક્ષ્મીજીને કહ્યું કે જો કોઈ આ સંત સાથેની ચર્ચાને ભંગ કરવાનો પ્રયાસ કરશે તો તેને હું સ્વયં મૃત્યુદંડ આપીશ.
આ સાંભળીને પ્રભુની ચર્ચામાં કોઈ વિઘ્ન ન આવે તે સુનિશ્ચિત કરવા માટે લક્ષ્મણજી તે સ્થાનની બહાર ઉભા રહ્યા. પદ્મપુરાણ અનુસાર તે વૃદ્ધ સંત સ્વયં કાલદેવ હતા, જે યમલોકથી પ્રભુ શ્રીરામને તેમની જીવનલીલા સમાપ્ત કરવાનો સંદેશો આપવા આવ્યા હતા. જે સમયે શ્રીરામ કાલદેવ સાથે વાત કરી રહ્યા હતા તે સમયે અચાનક ઋષિ દુર્વાસા પ્રભુ શ્રીરામના દર્શનની ઈચ્છાથી મહેલમાં આવ્યા. તેમણે લક્ષ્મણજીને કક્ષની બહાર ઊભા જોઈને પ્રભુ દર્શનની તેમની ઈચ્છા અંગે જણાવ્યું, પણ પ્રભુ શ્રીરામના વચન યાદ આવતા તેમણે ઋષિને કક્ષમાં ન જવા વિનંતી કરી. પણ ઘણું સમજાવ્યા છતાં પણ ઋષિ દુર્વાસા ન માન્યા અને અંતે ક્રોધિત થઈ શ્રીરામને શ્રાપ આપવાની વાત કહી. ત્યારે આ વાતથી લક્ષ્મણજી મૂંઝવણમાં પડ્યા. તે સમજી ન હતા શકતા કે તેઓ પોતાના ભાઈની આજ્ઞાનું પાલન કરે કે પછી તેમને ઋષિ દુર્વાસાના શ્રાપથી બચાવે. લક્ષ્મણજીએ ઘણું વિચારીને અંતે એક કઠોર નિર્ણય લીધો. લક્ષ્મણજી નહોતા ઈચ્છતા કે તેમના કારણે પ્રભુ શ્રીરામને કોઈ તકલીફ સહન કરવી પડે, અને આથી જ તેમણે પોતાનું જ બલિદાન દેવાનું યોગ્ય લાગ્યું. લક્ષ્મણજીએ વિચાર્યું કે જો હું ઋષિ દુર્વાસાને અંદર નહીં જવા દઉં તો ઋષિ પ્રભુ શ્રીરામને શ્રાપ આપશે, જે જગત માટે સારું નથી, અને જો લક્ષ્મણજી સ્વયં અંદર જઈને ઋષિ દુર્વાસાના આગમનનો સંદેશો આપે તો શ્રીરામના વચન અનુસાર લક્ષ્મણજીને મૃત્યુદંડની પ્રાપ્તિ થતી. લક્ષ્મણજીને આ જ યોગ્ય લાગ્યું. તેઓ તુરંત કક્ષમાં ગયા અને લક્ષ્મણને ચર્ચામાં બાધક બનતા જોઈ શ્રીરામજી પણ સંકટમાં આવી ગયા. એક બાજુ તેમનો નિર્ણય હતો તો બીજી બાજુ પોતાના પ્રાણથી પણ પ્રિય તેમનો અનુજ. આથી શ્રીરામજીએ લક્ષ્મણજીને મૃત્યુદંડ ન દેતા તેમને દેશની બહાર જતા રહેવા કહ્યું. આ બાજુ લક્ષ્મણજી કે જેઓએ પોતાના ભાઈ શ્રીરામ વગર એક ક્ષણ પણ ન વિતાવી હતી તેઓથી જ અલગ થતા ખૂબ દુઃખી થયા અને તેમણે આ દુનિયાથી જ વિદાય લેવાનો નિર્ણય કર્યો. કહેવાય છે કે લક્ષ્મણજી સરયુ નદીમાં સમાઈ ગયા અને ત્યારે જ તેમણે પોતાનું મૂળ સ્વરૂપ અનંત શેષ નાગનું રૂપ ધારણ કરી પોતાની અવતાર લીલા સંકેલી લીધી. આ વાતની જાણ થતાં શ્રીરામ પણ ખૂબ ઉદાસ થઈ ગયા. તેમણે પણ લક્ષ્મણજીની જેમ જ પોતાની લીલાનો અંત કરવાનો વિચાર કર્યો. આથી જ શ્રીરામજીએ સમસ્ત રાજપાઠ પોતાના ભાઈ અને તેમના સંતાનોને સોંપી દીધો અને તેમણે પણ સરયુ નદીમાં જ પોતાની લીલાનો અંત આણ્યો. સ્પેશિયલ રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. આ સાથે ધર્મભક્તિમાં સમય થઈ ગયો છે જ્ઞાનકડા વિરામનો. વિરામ બાદ કથામૃતમાં ભાગવતજીમાં વર્ણવાયેલ ભક્તિનો અનેરો મહિમા આપને જણાવીશું એક નાનકડા વિરામ બાદ. વિરામ બાદ આપનું સ્વાગત છે ધર્મભક્તિમાં. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, આપણે આવી વિનંતી વહાલાને વારંવાર કરતા જોઈએ છે અને આ જ ભક્તિનો મર્મ ભાગવતજીમાં પણ વર્ણવાયેલો છે. ત્યારે આવો ડોક્ટર જલ્પેશ મહેતાના સ્વમુખેથી જાણીએ કળિયુગમાં ભક્તિનો મહિમા. પાપો હમ પાપ કર્મા હમ પાપાત મમ પાપ સંભવમ ત્ર્યાહી મામ પુંડરીકાક્ષ સર્વ પાપ હરો હરિ. આપણું મનુષ્ય જન્મ જ્યારથી મળે ત્યારથી નિત નવા પાપ આપણાથી થતા જ હોય છે. તે જાણતા થાય કે અજાણતા થાય, આપણે ત્યાં પાપોનો ક્રમ બતાવવામાં આવ્યો છે. કાયિક, વાચિક, માનસિક, જ્ઞાતા જ્ઞાત, સ્પર્શા સ્પર્શ, ભુક્તા ભુક્ત, પીતા પિતાદી, દરેક પ્રકારના. ન ખાવાનું ખાઈએ, ન પીવાનું પીએ, ન અડવાની જગ્યાઓ અડીએ, જ્યાં ન પગ રાખવાનો હોય ત્યાં આપણે પગ રાખી દઈએ, જ્યાં ન બોલવાનું હોય ત્યાં આપણે બોલી જઈએ. આ બધા પાપો છે અને સૌથી આ બધામાં કદાચ ક્યાંય ન ખાવાનું ખવાઈ ગયું હોય, ન પીવાનું પીવાઈ ગયું હોય, પણ આ બધા પાપોમાં
સૌથી શ્રેષ્ઠ પ્રથમ નંબરનું જો કોઈ પાપ આપણે કહેવું હોય તો કોઈના હૃદયને આપણે ઠેસ પહોંચાડીએ એ સૌથી પ્રથમ નંબરનું પાપ છે. કોઈના હૃદયને ઠેસ ન પહોંચાડાય, કદાચ આપણે કંઈક કહેવું હોય તો એને શાંતિથી કહેવાય, એને સમજણ પડે તેવી રીતે કહેવાય. પણ હૃદયથી જ્યારે કોઈને ઠેસ લાગે ત્યારે તે વિનાશમાં પરિણમતું હોય છે. એટલે પાપ આપણાથી થવાના છે, પાપો હમ પાપ કર્મા હમ. પાપ આપણાથી રોજ સવારે ગમે તેટલા ધોઈ નાખીશું પાપ, અરે કોને ખબર કે પાપ આપણા ધોવાયા, કોઈ જાણતું નથી. તમે પાપ કર્યું છે કે નહીં એ પણ તમે જાણતા નથી. તમારી દ્રષ્ટિએ જે સાચું હોય એ બની શકે છે કે ખોટું પણ હોઈ શકે, અને તમારી દ્રષ્ટિએ જે ખોટું છે એ સાચું પણ હોઈ શકે છે. એટલે પાપના ભાગીદાર તો આપણે કોઈના કોઈ સ્વરૂપે થતા જ હોઈએ છીએ. અને આ બધા પાપોને દૂર કરવા માટે એકમાત્ર જો કોઈ વિકલ્પ હોય તો સર્વ પાપ હરો હરી, બધા પાપનું હરણ કરવા માટે હરી એટલે કે પરમાત્માનું નામ સંકીર્તન એ શ્રેષ્ઠ બને. આપણે જાણીએ છીએ ગામડાના માણસો છીએ, આપણે એવા કોઈ મોટા શહેરોમાંથી નથી આવતા, એવા કોઈ મંત્રો નથી જાણતા, કોઈ એવા પુરાણો નથી જાણતા. નિર્દોષ ભાવ છે આપણો, એટલે કદાચ મનમાં એવું થાય કે આપણને મંત્રો નથી આવડતા તો ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી. ભગવાનની ભક્તિ કરવા માટે પૂજાનો ક્રમ નથી આવડતો કે પૂજા કેવી રીતે કરવી. ભગવાનને કેવી રીતે યજ્ઞ કરવો તે આપણને નથી આવડતો, કશું જ નથી આવડતું. જવા દો, કોઈ પણ મંત્ર નથી આવડતો, જવા દો. પૂજાના ક્રમની ખબર નથી, જવા દો. તમારી પાસે ગુજરાન ચલાવવા માટે ઘણા આમાંથી ખેડૂતો હશે, ખેતી કરી અને પોતાનું જીવન નિર્વાહ કરતા હોય, એટલે ભગવાનનું નામ, કારણ કે પરિવાર સંસાર હોય એટલે બધું ત્યજી અને ભગવાનનું નામ તો આપણે ન લઈ શકીએ, કારણ કે સંસારી જીવ છીએ આપણે. તો એના માટે શું કરવું? ખેતરમાં આપણે કામ કરતા હોઈએ તો કામ કરતા કરતા પરમાત્માનું નામ લેવું, જેટલો સમય બને તેટલો સમય. ઓફિસમાં બેઠા છો, થોડોક સમય મળ્યો છે ત્યાં પરમાત્માનું નામ લેવું. બહેનોએ, બહેનોનો મુખ્ય સમય એ રસોઈ ગૃહમાં જતો હોય તો રસોઈ કરતા કરતા ભગવાનનું નામ લેવું. અને એટલું ચોક્કસથી કહું કે રસોઈ બનાવતા બનાવતા જો પરમાત્માનું નામ લેશો તો જે રસોઈ આરોગશે, તમારી બનાવેલી રસોઈ, તમારા ઘરમાં તમારા સંતાનો અથવા જે કોઈ આપણા ઘરના સભ્ય હોય તે એ રસોઈ આરોગશે, તો એમાં પણ
આમૂલ પરિવર્તન જોવા મળશે, એક સકારાત્મક ઉર્જા જોવા મળશે. કારણ કે તમે પરમાત્માનું નામ લેતા લેતા જે રસોઈ બનાવી હોય એ પછી ખોરાક કે અન્ન રહેતું નથી, તે પ્રસાદ બની જાય છે. એટલે રસોઈ ઘરમાં જ્યારે સમય મળે ત્યારે ભગવાનનું નામ બોલતા બોલતા રસોઈ બનાવવાથી એનું શ્રેષ્ઠ ફળ મળશે. અને ભક્તિ કરવા માટે કોઈ ચોક્કસ સમયગાળો નહીં ફાળવવો પડે. તો ધર્મ ભક્તિ કાર્યક્રમમાં અમે આજે આપને દર્શન કરાવ્યા પ્રભુ શ્રી રામજીના, સાથે જ શ્રી રામજી સાથે જોડાયેલી કેટલીક રોચક કથાથી આપને માહિતગાર પણ કર્યા. તો આજનો આ કાર્યક્રમ આપને કેવો લાગ્યો અમને ચોક્કસથી લખી મોકલાવશો અમારા આ સરનામા પર. ધર્મ ભક્તિ કાર્યક્રમ એ 101 કોમર્સ હાઉસ 5 કોર્પોરેટ રોડ પ્રહલાદનગર અમદાવાદ 380051. અમારો ઈમેલ આઈડી છે dharmabhakti@nw18.com. ભગવાન શ્રી રામની કૃપા આપના પર પણ અવિરત બની રહે એ જ અભ્યર્થના સાથે ફરીથી મળીશું. ધર્મભક્તિને સંગાથ રજા આપશો. નમસ્કાર.